નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ ની અંદર આપણો પાઠ 2 નો સંચાલનનો સ્વરૂપ અને મહત્વ જે છે તેની અંદર આપણે વાત કરવાની છે. આજે સંચાલનના કાર્ય વિસ્તારો વિશે વાત કરવાની છે. હવે સંચાલનના કાર્ય વિસ્તારો એટલે શું થાય તેના વિશે આપણે સમજીએ. મિત્રો, તમને ખબર છે કે માર્કેટ ની અંદર કોઈ પણ વસ્તુનું આપણે ઉત્પાદન કરવું, મારી ફેક્ટરી છે, મારે કોઈ વસ્તુનું ઉત્પાદન કરવું હોય તો કેના ઉપર આધાર રાખવો પડે? તો કે માણસોની માંગ કેવી છે, મારી વસ્તુ પ્રત્યે માણસોની માંગ કેવી છે. તો વસ્તુની માંગ જાણવા માટે નું કાર્ય કોણ કરે છે? તો કે પ્રથમ કાર્ય કરે છે તે બજાર સંચાલન. એ શું કામ કરે છે? તો કે માણસોની માંગ કેટલી છે, માણસોની માંગ ખબર પડી છે કે કેટલી વસ્તુની માંગ છે, તો કાર્ય કોણ કરી શકે? ઉત્પાદન સંચાલન કાર્ય કરી શકે. કેવાનું કાર્ય? તો કે તો જ ખબર પડે કે કેટલી વસ્તુનું ઉત્પાદન કરવું. હવે ખબર પડી ગઈ છે આપણે કેટલી વસ્તુની માંગ છે, વસ્તુનું ઉત્પાદન પણ સ્ટાર્ટ કરી દીધું છે, પરંતુ તેના માટે પૈસા ક્યાંથી લઈ આવવા જોઈએ? તો પૈસા માટેનું સંચાલન કોણ કરે છે? તો કે નાણાકીય સંચાલન કરે છે. કોણ કરે છે? પૈસા ક્યાંથી મેળવવા, કઈ રીતે ખર્ચ કરવો વગેરે બાબતોનું કામ કોનું આવે છે? નાણાકીય સંચાલન. ઓકે, બધું છે, પરંતુ કામ કરવા વાળા કર્મચારીઓ ક્યાં? કામ કરવા વાળા કર્મચારીઓ નથી, તો એને લગતું આયોજન કોણ કરે છે, એને લગતું સંચાલન કોણ કરે છે? એના માટે આ માનવ સંસાધન સંચાલન એટલે કે માનવ શક્તિ મેળવવી તેના વિશેની વાત કરવામાં છે. અને તેનું કાર્ય શું છે? તો કે ધંધાના એકમને કર્મચારીઓ પૂરા પાડવા. તો અહીં આપણે આ વિડીયો ની અંદર પ્રથમ એટલે માર્કેટિંગ સંચાલન છે તેના વિશે વાત કરવાની છે. ઓકે, જોઈએ ટેક્સ્ટબુક ની અંદર શું કીધું છે. માલ કે સેવાને ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી પહોંચાડવાની પ્રક્રિયાને વિશાળ અર્થમાં માર્કેટિંગ સંચાલન કહેવામાં આવે છે. જો શું કીધું છે, માલ કે સેવાને ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી પહોંચાડવું. ઉત્પાદક એટલે આજે કોઈ પણ કંપની જે વસ્તુનું ઉત્પાદન કરતું હોય તો પોતે જ્યાંથી ઉત્પાદન કરે છે ત્યાં છે ને આપણા સુધી પહોંચાડવું છે. આ જે સંપૂર્ણ પ્રક્રિયા છે તેને શું કહેવામાં આવે છે? બજારીય સંચાલન. બજાર સંચાલનમાં વસ્તુ કે નાણાંનો વિનિમય ઉપરાંત બજાર સંશોધન, વિતરણ વ્યવસ્થા. વિતરણ વ્યવસ્થા એટલે કંપનીમાંથી આપણા સુધી સામાન કઈ રીતે પહોંચશે અને કેવાય વિતરણ વ્યવસ્થા. વેચાણ વૃદ્ધિ. વેચાણ વૃદ્ધિ એટલે કે હું મારી વસ્તુનું વેચાણ કઈ રીતે વધારી શકું, કઈ રીતે વધુ વેચાણ થાય, શું એડવર્ટાઇઝમેન્ટ કરવું. સંગ્રહ. સંગ્રહ એટલે કે વસ્તુનું ઉત્પાદન તો થઈ જાય, તેનો સ્ટોક ક્યાં કરવો. વીમો. વીમો એટલે મને ભવિષ્યમાં કોઈ નુકસાન જાય તો મારા પૈસા ક્યાંથી મેળવવા, મારી ફેક્ટરીમાં એવો કોઈ અકસ્માત થાય તો મારી કંપનીને નુકસાન થાય, મારી ફેક્ટરીને નુકસાન થાય, તેના પૈસા હું ક્યાંથી મેળવું, એટલે કે વીમાની સુવિધા. અનેક બાબતોનો સમાવેશ થાય છે. બજાર સંચાલન એવી પ્રક્રિયા છે જે ગ્રાહકની જે દ્વારા ગ્રાહકની જરૂરિયાત નક્કી કરવામાં આવે છે, તેને માલ કે સેવામાં ફેરવવામાં આવે છે અને પછી માલ કે સેવાને આખરી ઉપભોક્તા. ઉપભોક્તા એટલે શું થાય? ઉપભોક્તા એટલે ગ્રાહક. ગ્રાહક તરફ લઈ જવામાં આવે છે જેથી તે અમુક નિર્દિષ્ટ ગ્રાહક વિભાગ કે વિભાગોની જરૂરિયાત સંતોષી શકે છે. તેમાં વ્યવસાય તંત્રને મળી શકતા સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ થાય છે. જે કંપનીની અંદર વસ્તુનું પ્રોડક્શન સ્ટાર્ટ થાય છે, ઉત્પાદન થાય છે, ત્યાંથી લઈ અને આપણા સુધી એટલે કે ગ્રાહક સુધી પહોંચે છે ત્યાં સુધીમાં શું થાય છે કે સંચાલનના મોટા ભાગોનો કેવો ઉપયોગ કરવામાં આવે છે, આગળ શીખી ગયા, ઇષ્ટતમ ઉપયોગ કરવામાં આવે છે. તેના મુખ્ય તત્વો તરીકે વસ્તુ કે સેવા ભૌતિક વિતરણ નીતિ. ભૌતિક વિતરણ નીતિ એટલે શું થાય? તો કે વસ્તુને કઈ રીતે ગ્રાહક સુધી પહોંચાડવી તેની જે વ્યૂહરચના એનું આયોજન છે તે. કિંમત નીતિ અને વેચાણ અભિવૃદ્ધિ ઉપરાંત પેકેજિંગનો સમાવેશ થાય છે. હવે મિત્રો, અહીંયા આપણે છે ને માર્કેટિંગ સંચાલનના ચાર કાર્યો છે. કેટલા કાર્યો છે? ચાર. એને દર્શાવવા માટે છે ને 4P નો ઉપયોગ થાય. કેનો ઉપયોગ થાય છે? 4P. શું છે 4P તે સમજીએ. તો કે 4P એટલે પહેલો પી આવે છે એની અંદર પ્રોડક્ટ. શું આવે? પ્રોડક્ટ. પ્રોડક્ટ એટલે પેદાશ. આપણી વસ્તુ કેવી હશે, શું હશે, હમણાં ડિટેલની અંદર જોઈ લેજો. ત્યારબાદ બીજો પી આવે છે પ્રાઇસ. પ્રાઇસ એટલે શું થાય? કિંમત. ત્યારબાદ ત્રીજો પી આવે છે પ્લેસ. પ્લેસ એટલે વિતરણ. કઈ રીતે આપણે ગ્રાહકો સુધી પહોંચાડશું. અને ચોથો પી આવે છે પ્રમોશન. પ્રમોશન એટલે અભિવૃદ્ધિ, એટલે કે આપણે આપણી વસ્તુનું વેચાણ કઈ રીતે વધારીએ છીએ. હવે એક પોઈન્ટ સમજીએ કે પેદાશની અંદર શું આવે. નવી પેદાશના ઉત્પાદન અથવા ચાલુ પેદાશના વિકાસના નિર્ણયમાં પેદાશના રૂપ, રંગ, કદ, આકાર, વજન, છાપ, પેકિંગ, કાર્ય સંબંધી ખાતરી, વેચાણ પછીની સેવાઓ અને પેદાશ વૈવિધ્યકરણનો સમાવેશ. પેદાશ વૈવિધ્યકરણ એટલે ઘણી વખત એવું કરવામાં આવે છે, અમુક કંપની છે હાલ કોઈ વસ્તુનું ઉત્પાદન કરતી હોય તેના પર સંશોધન કરે અને એ જાણવા ઈચ્છે કે આ વસ્તુની અંદર આપણે નવીન શું કરી શકીએ,
જેથી કરીને ગ્રાહકો તે વસ્તુ તરફ આકર્ષાય. આપણે મોટા ભાગે જોતા હોય તો સ્કૂટર ની અંદર શું હોય તો અમુક સમય છે ને એક નવો સ્કૂટર આવે અને એની અંદર કોઈ નવા ફીચર્સ આવે, નવી સુવિધાઓ આવે જેથી કરીને ગ્રાહક તેના પર આકર્ષાય છે. અહીંયા પ્રોડક્ટ ની અંદર કઈ કઈ બાબતો ના તો કે એનો રંગ કેવો હશે, રૂપ કેવો હશે, કદ કેવડું, વજન કેવડું, એનું પેકિંગ કેવું હશે, આ બધા બાબતોનો સમાવેશ તેમાં આવે છે પેદાશની અંદર. ત્યારબાદ બીજો પોઈન્ટ કીધો છે કિંમત. કિંમત એટલે વસ્તુની કિંમત શું રાખવું. વર્તમાન ગ્રાહકો યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુ વાજબી કિંમતે મેળવે તેવી અપેક્ષા રાખે છે. તેથી પેદાશની કિંમત નક્કી કરતી વખતે ખૂબ કાળજી રાખવી જોઈએ. આપણે આપણી વસ્તુનું ઉત્પાદન તો કરીએ છીએ પણ તેની કિંમત કેટલી રાખશું, જો બહુ વધારે રાખશું તો વેચાણ નહીં થાય અને બહુ ઓછી રાખશું તો માર્કેટની અંદર એની કોઈ વેલ્યુ રહેશે નહીં. કિંમત અંગેના નિર્ણયમાં વેચાણની નીતિ, શાખ નીતિ, શાખ નીતિ એટલે આપણે ઉધાર વેચાણ કેટલો કરીએ છીએ તે, વટાવા અંગેની નીતિ, જથ્થાબંધ કે છૂટક વેચાણ, મધ્યસ્થીઓનું કમિશન. મધ્યસ્થીઓનું કમિશન એટલે ઘણી વખત કંપની છે એ શું કરતી તો કે કોઈને ડીલરશીપ આપે, ડીલરશીપ પછી નાના નાના છૂટક વેપારીને આપે, ડીલરશીપ જે રીતે લે ને એને શું કરે છે કે કમિશન મળતું હોય છે. તો આ બધી બાબતોને આધારે આપણે આપણી વસ્તુની કિંમત નક્કી કરી છે. આપણે કેટલા રૂપિયામાં બની છે વસ્તુ, આપણો પ્રોફિટ કેટલો અને ગ્રાહક સુધી કેટલામાં પડે છે, આ દરેક બાબતનો સમાવેશ કરવામાં આવે છે કિંમતમાં. ત્યારબાદ વિતરણ. વિતરણ અંગેના નિર્ણયમાં પોતાની દુકાનો દ્વારા વેચાણ, જથ્થાબંધ વેપારીઓ દ્વારા વેચાણ, છૂટક વેપારીઓ દ્વારા વેચાણ, એજન્ટો, વાહન વ્યવહારના પ્રશ્નો વગેરે બાબત. આપણે આપણી વસ્તુ તો બનાવી દઈએ છીએ પણ આપણે વેચાણ કઈ રીતે કરશું, શું આપણે આપણી કંપનીની દુકાન નાખશું કે નહીં, તો કે બીજું શું ઓપ્શન છે તો કે કોઈ છૂટક વેપારી છે તેને આપણે વેચીએ આપણી વસ્તુ વેચાણ માટે. તો આ બધી બાબતો ગ્રાહક સુધી કઈ રીતે પહોંચાડવી વસ્તુ તે અંગેના નિર્ણય કરવામાં આવે છે વિતરણમાં. ત્યારબાદ છેલ્લો પોઈન્ટ આવે છે અભિવૃદ્ધિ. અભિવૃદ્ધિ એટલે વેચાણમાં નોંધપાત્ર વધારો કરવાના પ્રયત્નો, જેમાં માલની જાહેરાત કરવી, પ્રસિદ્ધિ કરવી, સેલ્સમેન દ્વારા વ્યક્તિગત વેચાણ કરવું. વ્યક્તિગત વેચાણ એટલે આપણે ઘરે ઘણી વખત અમુક વ્યક્તિઓ છે એ થેલો લઈને આવતા હોય છે જે વસ્તુનું વેચાણ કરતા હોય, માટે ગ્રાહકો અને વેપારીને આકર્ષવા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. અભિવૃદ્ધિના નિર્ણયને કારણે કેટલો ખર્ચ થાય છે પરંતુ તેની સામે વેચાણ વધારથી એકમને નફો થાય. આજે મોટી મોટી કંપનીઓ છે શું કરે છે તો કે પોતાની કંપની જે વસ્તુનું ઉત્પાદન કરે તેની એડવર્ટાઇઝમેન્ટ કરાવે અને પોતાની વસ્તુનું વેચાણ વધારે છે. આ બધી બાબતો કેવી રીતે આવે અભિવૃદ્ધિની અંદર. અહીં મિત્રો આપણે પ્રથમ વર્ષ શીખા માર્કેટિંગ સંચાલન એટલે કે બજારની સંચાલનના કાર્યો અને તેના વિશે શીખા. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું માનવ સંસાધન સંચાલન વિશે.